કેમ છો બાળમિત્રો? આપણે નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધવાના છે. ક્ષેત્રફળ અને પરિમિતિમાં આપણે આગળ જોઈએ. બરાબર, ક્ષેત્રફળ અને પરિમિતિમાં આ લંબચોરસને ઢાંકવા માટે અહીંયા આપણે આ એક લંબચોરસ આપેલું છે એને ઢાંકવા માટે અલગ અલગ ટિકિટની જરૂર પડે છે. બરાબર, એની લંબાઈ કેટલી? 12 સેમી આપેલી છે ને પહોળાઈ 8 સેમી આપેલી છે. તો લંબાઈ 12/4 કરીએ અને પહોળાઈ 8/4 કરીએ એટલે 3 અને 2 મળે છે અનુક્રમે. તો 4 ચોરસ સેમી ધરાવતી 3 દુ 6, તો 6 ટિકિટ ગોઠવી શકાય. બરાબર, આમાં 6 ટિકિટ ગોઠવી શકાય. પછી બીજું કીધું છે કે આ લંબચોરસને ઢાંકવા 2 સેમી અને 3 સેમી માપ ધરાવતી ટિકિટ હોય તો 2 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર ઊભા એ રીતે માપ ધરાવતી ટિકિટ હોય તો કેટલી ટિકિટની જરૂર પડે? તો 12/3 અને 8/2, તો 3 4 12 એટલે કે 4 અને 2 4 8 એટલે 4, ચોખ્ખું 16 એટલે આ કુલ મોટા ચોરસને ઢાંકવા માટે 16 ટિકિટની જરૂર પડે. હવે એમ કે છે કે લંબચોરસને ઢાંકવા 4 સેન્ટીમીટર અને 3 સેમી ધરાવતી ટિકિટ હોય તો આડી 4 સેન્ટીમીટર 4 સેન્ટીમીટર તો 4/12/3 અને 8/4. બરાબર, તો 3 4 12 તો 4 અને 8/4 તો 2, તો 4 દુ 8 એટલે કેટલી ટિકિટની જરૂર પડે? 8 ટિકિટની જરૂર પડે. ટિકિટની સાઇઝ બદલાય એમ એના અંદર આવતી ટિકિટની સંખ્યા બદલાય છે. જો અહીંયા આપેલું છે નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધો. આકારોના ક્ષેત્રફળ આપણે અગાઉના ચેપ્ટર સેમિસ્ટર 1માં આપણે શીખી ગયા છે. પૂરા ખાના અને અડધા ખાના અને અડધાથી વધારે ખાનાની સંખ્યા. અહીંયા તમને ચિત્ર આપેલું છે. ચિત્રમાં પૂરા ખાના કેટલા છે? તો 37 પૂરા ખાના છે. અને અડધા ખાના કેટલા છે? તો 8 અડધા ખાના છે. તો 8/2 કરીએ એટલે 4, તો 37 ને 4 41 એટલે કુલ કેટલા ખાના થયા? 41. બરાબર, એવી જ રીતે આ એક ઉદાહરણ આપેલું છે. પણ આપણે આગળ જોઈએ છીએ એ પ્રમાણે અહીંયા દાખલા આપેલા છે. આ ચિત્ર તમે જોઈ શકો છો. આ ચિત્રમાં તમને 13 પૂરા ખાના આપેલા છે. બરાબર, અને અડધા ખાના માત્ર 2 જ આપેલા છે. તો એ અડધા ખાના 2 છે તો 2/2 તો 13 વત્તા 1 એટલે 14 થાય. કુલ કેટલા ખાના થાય? 14. અને અડધાથી વધારે ખાનાની સંખ્યા 0 છે. એવી જ રીતે 2 નંબર, તો આની અંદર પૂરા ખાના તમે જો મેં પેનથી લખેલા છે. પૂરા ખાના 22 ખાના છે અને અડધા 1 2 3 ને 4, તો 4/2 કરીએ એટલે 22 ને 2 24, તો કુલ કેટલા આ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થયું? 24. બરાબર, એવી જ રીતે આકૃતિ નંબર 3 એની અંદર પૂરા કેટલા ખાના છે? 18, એ તમારે ગણવાના છે. બરાબર, 18 અને અડધા અમે જે 0 કરેલા છે અડધા ખાના છે તો અડધા 6 ખાના છે. તો 6/2 કરીએ તો 2 3 6 તો 3, એટલે એ અડધા ખાનાને આપણે આખા ખાના બનાવીએ તો કેટલા? પૂરા 3 ખાના થાય. તો 18માં 3 ઉમેરીએ તો 21, તો 21 ચોરસ સેમી અંદર આપણને મળે. એવી જ રીતે દાખલા નંબર 4માં તો એના પૂરા ખાના કેટલા છે? 17 ખાના પૂરા છે. અને અડધા ખાના 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14, 14 ખાના કેવા છે? અડધા. 14/2 કરીએ તો કેટલા મળે? 7, 2 સિત્તા 14 એટલે 7, 17 ને 7 24 થાય. એટલે કુલ કેટલા? 24 ચોરસ સેમી એવું લખી શકીએ. હવે દાખલા નંબર 5માં આપણે આકૃતિમાં જોઈએ છે એ પ્રમાણે અંદર આપણને મેં લખેલા છે એ પ્રમાણે 15 ખાના પૂરા છે અને 4 ખાના અડધા છે. તો 4/2 કરીએ તો 2 2 4, 15માં 2 ઉમેરીએ તો કેટલા આવે? 17. તો આ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? 17 ચોરસ સેમી. દાખલા નંબર 6ની અંદર આપણે જોઈએ તો આપણને પૂરા ખાના કેટલા મળે છે? 16. તમે ગણી જોજો. બરાબર, અને એમાં અડધા ખાના 8 છે તો 8/2 કરીએ તો 4, 16માં 4 ઉમેરીએ એટલે 20, એટલે 20 ચોરસ સેમી. બરાબર, એક એક દાખલો હું તમને સમજાવું છું. આની અંદર અડધા ખાના છે જ નહીં, બધા પૂરા ખાના છે એટલે કે પૂરેપૂરા ખાના 25 છે. અડધા ખાનામાં 0 અને અડધાથી વધારેમાં 0 એટલે કુલ 25 ચોરસ સેમી. આ આકૃતિમાં પણ 8મા નંબરની આકૃતિમાં બધા પૂરા ખાના છે, એક પણ અડધો નથી એટલે 24 પૂરા ખાનાની સંખ્યા 24, ક્ષેત્રફળ ચોરસ એકમમાં પણ 24 અને બંને ખાનાઓમાં 0 0 એટલે કે 24 ચોરસ એકમ. બરાબર, હવે અહીંયા આપણે જોઈએ, અહીંયા જોઈ શકીએ છીએ આપણે અહીંયા સ્ટાર આપેલો છે. સ્ટારમાં પૂરા ખાના કેટલા છે? 8.
બરાબર. અને અડધા ખાના 1 2 3 4 5 6 7 ને 8, 8 ભાગ્યા 2 એટલે કે 4, 8 ને 4 12, એટલે કુલ કેટલા ખાના થયા? 12 ચોરસ સેમી. હવે નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધો. આ તો આપણને ઇઝી અને સરળતાથી આવડી જાય. હવે આ દાખલા પણ એ જ રીતે, આની અંદર આપણે ડાયરેક્ટ જવાબ લખી શકીએ તો પણ ચાલે. આ આપણને સિસ્ટમ શીખવાડી દીધી. હવે આગળ આપણે જોઈએ. બરાબર. આમાં પૂરા ખાના આપણે ગણીએ તો સૌથી પહેલાં આપણે પૂરા ખાના ગણીએ. તો પૂરા ખાના ગણી અને એનીમાં અડધા ખાના હોય એને ભાગ્યા 2 કરી અને જે જવાબ આવે એની અંદર ઉમેરી દેવાના. તો અડધા ખાના પૂરા કયો? 18 ચોરસ સેમી. જો મેં અહીંયા લખેલું છે એ પ્રમાણે. આમાં પૂરા ખાના કેટલા છે? 13. અને અડધા ખાના કેટલા છે? 6. તો 6 ભાગ્યા 2 એટલે કે 3. તો 13 ને 3 16. તો આનો જવાબ કેટલો? 16 ચોરસ સેમી. બરાબર. આ આકૃતિને તમે જોઈ શકો છો એ પ્રમાણે. અહીંયા આકૃતિ 3 નંબર આપેલા છે. એની પૂરા ખાના કેટલા? 22. અને અડધા ખાના 8. 8 ભાગ્યા 2 બરાબર 4. તો 22 ને 4 26. તો આ આકૃતિનો જવાબ આવશે 26 ચોરસ સેમી. અહીંયા આપણે દાખલા નંબર 4માં જોઈએ તો આપણને આ પૂરા ખાના કેટલા? 12 આપેલા છે અને એના અડધા ખાના 8 આપેલા છે. તો 12 ને 8 ભાગ્યા 2 કરીએ એટલે 4. 12માં 4 ઉમે એટલે 16. તો આ આકૃતિમાં કેટલા? 16 ચોરસ સેમી આવશે. બરાબર. એવી જ રીતે આપણે આગળ જોઈએ છીએ એ પ્રમાણે આમાં પૂરા ખાના કેટલા? 11 ચોરસ સેમી. એટલે પૂરા ખાના 9 આપેલા છે, અડધા ખાના 4. 4 ભાગ્યા 2 બરાબર 2 એટલે 9 ને 2 11. તો આના દાખલાનો જવાબ કેટલો? 11 ચોરસ સેમી આવશે. આમાં દાખલા નંબર 6માં જોઈએ આપણે પૂરા ખાના કેટલા આપેલા છે? 12. તો 12 અને અડધા ખાના કેટલા આપેલા છે? 14. 14 ભાગ્યા 2 બરાબર 7. તો 12 ને 7 19. તો 19 ચોરસ સેમી. એવી જ રીતે અહીંયા દાખલા નંબર 7માં જોઈએ છીએ એ પ્રમાણે આપણને પૂરા ખાના 10 આપેલા છે અને અડધા ખાના 5 આપેલા છે. બરાબર. તો 5 ભાગ્યા 2 કરીએ તો 2 આખા ને 1 અડધું થાય. તો 10માં 2 ઉમેરીએ એટલે 12. 12 પૂર્ણાંક 1/3 જવાબ આવે છે. આ દાખલામાં આપણે જોઈએ તો આપણને પૂરા ખાના 12 આપેલા છે અને અડધા ખાના 12 આપેલા છે. તો 12 ભાગ્યા 2 એટલે કે 6. 12 ને 6 18. તો 18 ચોરસ સેમી જવાબ આવશે. તમે એ જ રીતે આ 9મો દાખલો જોઈ શકો છો. 9મા દાખલાની અંદર પૂરા ખાના કેટલા છે? 17. અને અડધા ખાના 1 2 3 અને 4. 4 ખાના અડધા છે. 4 ભાગ્યા 2 એટલે 2. 17 ને 2 19. તો 19 ચોરસ સેમી આવશે. બરાબર. તમે જાતે પોતાની રીતે દાખલો ગણજો. બરાબર. અહીંયા આપણને પૂરા ખાના 9 આપેલા છે અને અડધા ખાના 1 2 3 અને 4. તો 4 ભાગ્યા 2 એટલે કે 9 ને 2 11. 4 ભાગ્યા 2 એટલે ભાગ્યા 2 કેમ કરવાના છે? અડધાને ભાગવાથી આપણને પૂર્ણ સંખ્યા મળે. બરાબર. એટલે 2 મળે. એવી જ રીતે અહીંયા આપણે દાખલા નંબર 11માં જોઈએ તો આપણને પૂરા ખાના 36 છે અને 12 ખાના અડધા છે. તો 12 ભાગ્યા 2 એટલે 6 ખાના આખા થાય. 12 અડધા ભેગા કરીએ એટલે 6 આખા થાય. 36 ને 6 42. એટલે આનું કેટલું કહેવાય? આ આકૃતિનું ક્ષેત્રફળ 42 ચોરસ સેમી. બરાબર. એવી જ રીતે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પૂરા ખાના 24 એટલે 24 ચોરસ સેમી. એ જ રીતે આમાં 17 ચોરસ સેમી આપેલા છે અને આ દાખલામાં 30 ચોરસ સેમી છે જે પોતાની રીતે ગણવાના છે. બરાબર. હવે અહીંયા દાખલા નંબર 5. નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે બહારની બાજુનો સરવાળો. બરાબર. ક્ષેત્રફળ એટલે અંદરની રોકાયેલી જગ્યાનું માપ. હવે અહીંયા તમે જોઈ શકો છો 2 સેમી એટલે 4 બાજુ 2 સેમી છે. તો 2 ને 2 4 ને 2 6 ને 2 8. એટલે આનો જવાબ કેટલો આવે? 8 સેમી. બરાબર. પછી એ જ રીતે અહીંયા લંબચોરસ આપેલું છે. તો લંબચોરસમાં 4 ને 4 8, 8 ને 2 10 ને 2 12. તો આની જવાબ 12 સેમી આવે. બરાબર. એ જ રીતે અહીંયા ત્રિકોણ આપેલું છે. આ ત્રિકોણ એક બાજુ 3 સેમી, એક બાજુ 4 સેમી ને એક બાજુ 2. ત્રણેયનો સરવાળો કરતાં આપણને 9 સેમી મળે છે. અહીંયા ચતુષ્કોણની આ 2 બાજુઓ સામસામેની બાજુઓ 2 સેમીની અને આ 2 સામસામેની બાજુઓ 3 સેમીની છે. એટલે આ ચારેયનો સરવાળો કરતાં 3 ને 3 6, 6 ને 2 8, 8 ને 2 10. તો 10 સેમી આવશે. એટલે આ દરેક બાજુનો આપણે સરવાળો કરીને અહીંયા લખવાનું છે. આનો સરવાળો 12 સેમી થાય. આ આકૃતિનો સરવાળો 20 સેમી થાય. આ આકૃતિનો સરવાળો આપણને 6 સેમી, 3 સેમી, 4 સેમીનો સરવાળો કરતાં આપણને 13 સેમી મળે. દાખલા નંબર 8ની 1 2 3 ને 4 ચારેય બાજુઓનો સરવાળો કરતાં આપણને 13 સેમી મળે છે. જે આકૃતિઓની પરિમિતિ એટલે કે એની ચારેય બાજુનો સરવાળો. બરાબર.
એવી જ રીતે આપણે આગળ જોઈએ, અહીંયા 9 નંબરની આકૃતિ જોઈએ. આમાં આ 2 સેમી, આ 2 સેમી, આ 3 સેમી, આ 3 સેમી અને આ 4 સેમી. તો આ બધાનો સરવાળો કરતાં 14 સેમી મળે છે. આ આકૃતિને દરેક બાજુનો સરવાળો કરતાં આપણને 30 સેમી મળે છે. આ આપણને સેન્ટીમીટર દરેક બાજુના લખીને આપી દીધેલા છે, પણ આમાં આપણને આ જે નીચેનો દાખલા નંબર 6 આપેલો છે એમાં પરિમિતિ આપેલી નથી. એ આપણે શોધવાની છે અને લખવાની છે એની બાજુઓ. બરાબર. હવે જો નીચે આપેલી આકૃતિની પરિમિતિ શોધો. આલેખપત્રના દરેક ખાનાની લંબાઈ 1 સેમી તથા તેના પહોળાઈ 1 સેન્ટીમીટર છે. જો આમાં આપણે ખાના ગણીએ 1 2 3 4 ને 5. તો આ બાજુ 5 સેમી, તો આ એ 5 અને આ 4, તો આ એ 4. તો 5 ને 5 10 ને 4 14 ને 4 18. તો આ પહેલા દાખલાનો જવાબ શું આવે? 18 સેમી. બરાબર. હવે આને આપણે ખાના ગણીએ તો આમાં 7 સેમી આ બાજુ ને 7 સેમી, તો 7 ને 7 14, 14 ને 2 16 ને 2 18. એટલે દાખલા નંબર 2ની પરિમિતિ પણ કેટલી મળે આપણને? 18. એવી જ રીતે આ બાજુનો ભાગ આપણે જોઈએ તો 5 સેમી, આ 2 2 અને આ 2 ખાના વડે રોકેલી છે, અને આ બાજુ 2, એટલે આ 2 અને આમ ઊભા 1, આ 1 અને આ 1 નીચે. બરાબર. તો 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16. તો આ કેટલો આવ્યો? 16 સેમી. બધી બાજુનો સરવાળો કરવાનો છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે અહીંયા આપણે 26 સેમી આપેલી છે. જો 3 4 5 6 7 ને 7 ને 3 10 ને 1 11 ને 7 18 18 ને 4 22 22 ને 2 24 24 ને 2 26. તો આ કેટલા આવ્યા? 26 સેમી આવ્યા. એવી જ રીતે દાખલા નંબર 5માં આપણે જોઈએ. આ 6 સેમી છે એટલે અહીંયા 6 લખ્યા. આ ઊભા 2 ખાના રોકેલી તો 2 અહીંયા લખ્યા. આ આડા 2 ખાના એટલે 2 અહીંયા લખ્યા. અહીંયા ઊભા 4 જગ્યાએ રોકેલી તો 4 ખાના. અહીંયા નીચે 2 ખાનાએ રોકેલી એટલે 2 ઊભા 4, અહીંયા 2 અને 2. સૌથી પહેલાં આપણે દરેક બાજુનું માપ લખવાનું છે. તો 6 ને 2 8, 8 ને 2 10 ને 4 14 ને 2 16, 16 ને 4 20, 20 ને 2 22, 22 ને 2 24. તો 24 સેમી થશે. એવી જ રીતે અહીંયા આપણે 22 સેમી. બરાબર. તો 6 ને 2 8, 8 ને 4 12, 12 ને 3 15, 15 ને 2 17 ને 17 ને 5 17 ને 3 20 ને 2 22. તો 22 સેમી થશે. બરાબર. એવી જ રીતે આપણે અહીંયા જોઈ શકીએ છીએ એ પ્રમાણે 28 સેમી. તો આમાં દરેક બાજુનો ઉપરની 2, પછી આ 5 ને 5 10, 10 ને 2 12, 12 ને 2 14 ને 14 ને 2 16, 16 ને 3 19, 19 ને 1 20 ને 2 22, 22 ને 6 28. તો આ કેટલો? 28 સેમી થશે. આ જ રીતે આમાંથી કોઈ પણ દાખલો આપણને પરીક્ષામાં પૂછાઈ શકે છે. આમાં બધાનો સરવાળો કરતાં આપણને 38 સેમી મળે છે. આમાં એક પણ ભાગ રહી ન જાય. જો આ ગઈ વખતે 2 વર્ષ અગાઉ પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે. આ 5, 5 ને 2 7, 7 ને આમાં દરેક ભાગ આપણે ઝીણવટથી આપણે લખવાના છે. આમાં આ 1 સેમી, આ 1 સેમી, આ આપણે 1 સેન્ટીમીટર લખવાનું પણ ભૂલાઈ જાય તો પણ આ દાખલો ખોટો પડી શકે છે. જો 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 ને 22. તો આમાં કુલ કેટલા? 22 સેમી આવશે. બરાબર. એવી જ રીતે આપણે અહીંયા બધા પૂરા ખાનાએ રોકેલી જગ્યા છે એટલે 20 સેમી. આમાં પણ 4 4 બાજુ એટલે 16 સેમી, અને આમાં પણ 4 4 બાજુની 6 6 સેમી છે એટલે કે 24 સેમી. આમાં 4 4 ખાના હોય એટલે 4 4 એટલે 4 ને 4 8 ને 4 12 ને 4 16 એટલે 16 સેમી. આમાં 2 સામસામે 7 7 અને ઉપર નીચે 3 3 એટલે 7 ને 7 14 ને 3 17 ને 3 20. તો 20 સેમી આપેલું છે. બરાબર. હવે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. આગળની ભાઈ આલેખપત્રમાં વિવિધ આકૃતિઓ દર્શાવેલ છે અને તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા નીચે આપણે પ્રશ્નના જવાબ આપવાના. પ્રશ્નના જવાબ કેવી રીતે આપવાના છે? હવે આપણે આકૃતિ જોઈને આપણને ખબર પડી જાય. બહારની બાજુનો સરવાળો અને અંદરની બાજુનો ગુણાકાર. બરાબર. ખાના આપેલા જ છે એટલે આપણને ખબર પડી જશે. આકૃતિ એની પરિમિતિ કેટલી છે? આકૃતિ એ એની પરિમિતિ જોઈએ તો આપણે 1 2 3 4 ને 5, ઉપરની 5 નીચેની 5 અને 1 2 3 ને 4, આ 4. તો એની સામેની એ 4. તો 5 ને 5 10 ને 4 14 15 16 17 18. તો પહેલા દાખલાનો જવાબ કેટલું? 18 સેમી. આકૃતિ ડીની પરિમિતિ કેટલી છે? તો આકૃતિ ડીમાં આ 4 ખાના, અહીંયા 4 ને 4 ને 4 8, આ 3 ખાના, 8 ને 2 10 ને 1 11, 11 ને 3 14. તો 14 સેમી આપેલું છે. બરાબર. હવે કઈ બે આકૃતિની પરિમિતિ સરખી છે? તો એ અને
ઈ એ બંને આકૃતિની પરિમિતિ કેવી છે? સરખી છે. આમાંય 6 સેમી છે, આ 6 સેમી, 6 ને 6 12, 13 14 15 16 17 18. આની ઈની 18 સેમી થાય છે અને એની 18 સેમી થાય. એ અને ઈ એ બંનેની પરિમિતિ સરખી છે. સૌથી વધુ પરિમિતિ કઈ આકૃતિની છે? તો સૌથી વધુ પરિમિતિ સી નંબરની આકૃતિની છે. એની 7 ને 7 14, 14 ને 3 17 ને 3 20, એટલે કે સૌથી વધુ પરિમિતિ આકૃતિ નંબર સીની છે. સૌથી ઓછી પરિમિતિ કઈ આકૃતિની છે? તો ડીની છે, જે 4 ને 4 8 ને 3 11 ને 3 14, એટલે આકૃતિ ડીની પરિમિતિ સૌથી ઓછી છે. આકૃતિ ઈનું ક્ષેત્રફળ કેટલું છે? આકૃતિ ઈનું ક્ષેત્રફળ જોઈએ આપણે તો 1 2 3 4 5 ને 6, 6 તાલી 18, તો 18 ચોરસ સેમી થશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ? આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું છે? તો આકૃતિ એનું ક્ષેત્રફળ 5 4 20, તો 20 ચોરસ સેમી થશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો સીનું આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? એટલે 7 3 21, એટલે સી એ સૌથી વધુ ક્ષેત્રફળ છે. અને કઈ આકૃતિનું ક્ષેત્રફળ ઓછું છે? એટલે કે ડી 4 3 12, 12 ચોરસ સેમી, એટલે કે એ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે.